ત્રણેયના એક એક પ્રતિનિધિરૂપ કવિ જે હોય એમને આપણે બોલાવી એમની પાસેથી કાવ્ય પઠન કરાવવાનો એક કાર્યક્રમ છે. સામાન્ય રીતે કવિ સંમેલનોમાં એકાદ બે કવિતા વાંચવા પૂરતો સમય મળતો હોય છે, જ્યારે અહીંયા દરેક કવિને લગભગ 35 મિનિટ મળે તો એ પોતાની કવિતા વિશે, પોતાના વિશે અને જેટલા સ્વરૂપોમાં એમણે કામ કર્યું હોય એ બધા સ્વરૂપોમાં એ કવિતાઓ વાંચી શકે. લઘુ કાવ્ય હોય, દીર્ઘ કાવ્ય હોય, ગઝલ હોય, ગીત હોય. તો એક એમને પણ તક મળે છે પોતાની વાતને પ્રોપર રીતે કહેવાની, અને ઓડિયન્સને પણ એક જાણવા મળે છે કે ઉદયન ઠક્કર એટલે આ કવિ છે જે આ પ્રકારની કવિતાઓ, આટલું બધું કામ એમણે કર્યું છે. બહુ ઓછાને ખબર હોય કે એમણે વ્યંગ કાવ્યો પણ લખ્યા હોય, બાળ સાહિત્યમાં પણ કામ કર્યું હોય, ગીતો પણ લખ્યા હોય, ગઝલો પણ લખી હોય. તો એ કવિને પૂરેપૂરા ખુલવાની તક મળે છે. આ એક હેતુથી આપણે આ કાર્યક્રમ અહીંયા ચાલુ કર્યો છે. તો સૌ પ્રથમ તો આપ સૌ અહીંયા હાજર છો, આ કાર્યક્રમને આટલું પ્રોત્સાહન આપી રહ્યા છો એ બદલ આપ સૌનો આભાર. અને આજે જે 3 નિમંત્રિત કવિઓ છે એમને અહીંયા સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી કરું છું. રાજેન્દ્ર શુક્લ સાહેબ, ઉદયન ઠક્કર, ગૌરાંગ ઠાકર. જો પણ એમનો આ શેર છે કે કોઈ મારા ઘર વિશે જાણે નહીં, કોઈ મારા ઘર વિશે જાણે નહીં, એટલી ભીતો ચણીને હું શું કરું, એટલી ભીતો ચણીને હું શું કરું. ગૌરાંગ ઠાકર. મારી વાત શરૂ કરું ત્યાર પહેલાં એક નાની વાત. 3 પેઢીની કવિતા. એટલો બધો આનંદ થાય છે કે મારી પાછળ નરસિંહ મહેતાનો ફોટો છે, નર્વદ છે, ઉમાશંકરભાઈ, રાજેન્દ્ર, અને મારી સામે અમારા વડીલો ભગત સાહેબ, રઘુવીર ચૌધરી, હર્ષદભાઈ, હર્ષભાઈ, ને મારી બાજુમાં બાપુ, ઉદયનભાઈ. તો મારી પુરોગામી ને અનુગામી બધી પેઢીઓ, મારા મિત્રો પણ પાછળ બેઠા છે. આ બાજુ ભાવેશ છે, અનિલ છે. તો એક ખૂબ આનંદની વાત છે અને કવિતા બોલવાનો મોકો મળ્યો એ બદલ પ્રધાન કોમ્યુનિકેશન અને ખાસ હર્ષભાઈનો ખૂબ આભારી છું. આપ સૌનો આભાર માનું છું અને મારી વાત શરૂ કરું છું. મુક્તકથી વાત મૂકું છું. લ્યો અમે તો શબ્દના બસ આશરે આવ્યા, લ્યો અમે તો શબ્દના બસ આશરે આવ્યા, માતૃભાષા લઈ તમારા દાયરે આવ્યા. લ્યો અમે તો શબ્દના બસ આશરે આવ્યા, માતૃભાષા લઈ તમારા દાયરે આવ્યા, ને એમ ગુજરાતી ગઝલ મુશાયરે લાવ્યા, એમ ગુજરાતી ગઝલ મુશાયરે લાવ્યા, જેમ મામા ભાણીને લઈ માયરે આવ્યા, એમ ગુજરાતી ગઝલ મુશાયરે લાવ્યા, જેમ મામા ભાણીને લઈ માયરે આવ્યા. ને જે ક્ષણે પીડા ઘરે આવેશમાં આવી, જે ક્ષણે પીડા ઘરે આવેશમાં આવી, અમને લાગ્યું કે ગઝલ ગણવેશમાં આવી. જે ક્ષણે પીડા ઘરે આવેશમાં આવી, અમને લાગ્યું કે ગઝલ ગણવેશમાં આવી. ને કોઈ પણ રીતે ઉદાસી ગાંઠતી નહોતી, કોઈ પણ રીતે ઉદાસી ગાંઠતી નહોતી, પડતી મૂકી તો ખુશીના વેશમાં આવી. જે ક્ષણે પીડા ઘરે આવેશમાં આવી, અમને લાગ્યું કે ગઝલ ગણવેશમાં આવી. કોઈ પણ રીતે ઉદાસી ગાંઠતી નહોતી, પડતી મૂકી તો ખુશીના વેશમાં આવી. ટોચની આ કલ્પના ક્યાં તળ વગર, ટોચની આ કલ્પના ક્યાં તળ વગર, શક્યતા ક્યાં વૃક્ષની કૂંપળ વગર, ને છાપ સિક્કાની મને બંને ગમે,
છાપ સિક્કાની મને બંને ગમે, માત્ર તું એને ઉછાળે છળ વગર. છાપ સિક્કાની મને બંને ગમે, માત્ર તું એને ઉછાળે છળ વગર. ને લ્યો દીવાની આબરૂ જળવાઈ ગઈ, લ્યો દીવાની આબરૂ જળવાઈ ગઈ, દ્વાર પર આવી હવા ફંટાઈ ગઈ. લ્યો દીવાની આબરૂ જળવાઈ ગઈ, દ્વાર પર આવી હવા ફંટાઈ ગઈ. ને શેર સાંભળજો કે વાંસળીને કાજ ક્યાંથી લાવશું, વાંસળીને કાજ ક્યાંથી લાવશું, ફૂંક તો ચૂલા ઉપર વપરાઈ ગઈ. લ્યો દીવાની આબરૂ જળવાઈ ગઈ, દ્વાર પર આવી હવા ફંટાઈ ગઈ. ને વાંસળીને કાજ ક્યાંથી લાવશું, ફૂંક તો ચૂલા ઉપર વપરાઈ ગઈ. ને સોયમાં દોરાને બદલે બા હતી, સોયમાં દોરાને બદલે બા હતી, ગોદડીમાં હૂંફ પણ સિવાઈ ગઈ. સોયમાં દોરાને બદલે બા હતી, ગોદડીમાં હૂંફ પણ સિવાઈ ગઈ. ને કોણ પડછાયા ઉપાડી જાય છે, કોણ પડછાયા ઉપાડી જાય છે, એ જ જોવા સાંજ પણ રોકાઈ ગઈ. કોણ પડછાયા ઉપાડી જાય છે, કોણ પડછાયા ઉપાડી જાય છે, એ જ જોવા સાંજ પણ રોકાઈ ગઈ. ને મેં ગુમાવી એમ મારી મુગ્ધતા, મેં ગુમાવી એમ મારી મુગ્ધતા, જેમ દરિયામાં નદી ખોવાઈ ગઈ. લ્યો દીવાની આબરૂ જળવાઈ ગઈ, દ્વાર પર આવી હવા ફંટાઈ ગઈ. ફૂલો ન હોય તોય બગીચો તો જોઈએ, ફૂલો ન હોય તોય બગીચો તો જોઈએ, ખુશ્બુના ખાલી પાને દરજ્જો તો જોઈએ. ફૂલો ન હોય તોય બગીચો તો જોઈએ, ખુશ્બુના ખાલી પાને દરજ્જો તો જોઈએ. ને તમને ગઝલ તો કહેવી છે પણ એક શરત છે, તમને ગઝલ તો કહેવી છે પણ એક શરત છે, દિલમાં તમારા ક્યાંક ઉઝરડો તો જોઈએ. તમને ગઝલ તો કહેવી છે પણ એક શરત છે, દિલમાં તમારા ક્યાંક ઉઝરડો તો જોઈએ. ને ઘરમાં ભલે ને રાચ રચીલું ન હોય પણ, ઘરમાં ભલે ને રાચ રચીલું ન હોય પણ, એક બે તમારા ઘરમાં વડીલો તો જોઈએ. ઘરમાં ભલે ને રાચ રચીલું ન હોય પણ, એક બે તમારા ઘરમાં વડીલો તો જોઈએ. ને શેર સાંભળજો કે મનમાં ઘૂસી ગયો છે મૂડીવાદ કેટલો, મનમાં ઘૂસી ગયો છે મૂડીવાદ કેટલો, તમને ધનિક કહેવા ગરીબો તો જોઈએ. મનમાં ઘૂસી ગયો છે મૂડીવાદ કેટલો, તમને ધનિક કહેવા ગરીબો તો જોઈએ. ને સૌ પ્રથમ તો ક્યાં જવું છે એટલું નક્કી કરો, સૌ પ્રથમ તો ક્યાં જવું છે એટલું નક્કી કરો, બસ પછી નક્કી કર્યું છે એટલું નક્કી કરો. સૌ પ્રથમ તો ક્યાં જવું છે એટલું નક્કી કરો, બસ પછી નક્કી કર્યું છે એટલું નક્કી કરો. ને આમ તો બેઠા રહીએ તોય ચાલે જિંદગી, આમ તો બેઠા રહીએ તોય ચાલે જિંદગી, ક્યાં સુધી આ બેસવું છે એટલું નક્કી કરો. આમ તો બેઠા રહીએ તોય ચાલે જિંદગી, ક્યાં સુધી આ બેસવું છે એટલું નક્કી કરો. ને કોઈની નજદીક આવ્યા છો પરંતુ આટલા, કોઈની નજદીક આવ્યા છો પરંતુ આટલા, તાપવું કે દાઝવું છે. કોઈની નજદીક આવ્યા છો પરંતુ આટલા, તાપવું કે દાઝવું છે એટલું નક્કી કરો. ને આપ લે હૈયાની છે પણ એમની બે આંખમાં, આપ લે હૈયાની છે પણ એમની બે આંખમાં,
કાળજું કે ત્રાજવું છે એટલું નક્કી કરો. આપલે હૈયાની છે પણ એમની બે આંખમાં કાળજું કે ત્રાજવું છે એટલું નક્કી કરો. ને આ શેર કે છે તરાપો છે હલેસા ને ભરોસો છે છતાં, છે તરાપો છે હલેસા ને ભરોસો છે છતાં, જળમાં પાણી કેટલું છે એટલું નક્કી કરો. છે તરાપો છે હલેસા ને ભરોસો છે છતાં, જળમાં પાણી કેટલું છે એટલું નક્કી કરો. ને 4 પંક્તિ છે. વરસાદ માણવાની મજા પણ સુકાઈ ગઈ, વરસાદ માણવાની મજા પણ સુકાઈ ગઈ, બસ જ્યારથી આ છાપરાની છાપરાઈ ગઈ. વરસાદ માણવાની મજા પણ સુકાઈ ગઈ, બસ જ્યારથી આ છાપરાની છાપરાઈ ગઈ. ને મેં પણ પછી એ ઘરનો ખૂણો સાફ ના કર્યો, મેં પણ પછી એ ઘરનો ખૂણો સાફ ના કર્યો, તારા ગયા પછી જ્યાં ઉદાસી ભરાઈ ગઈ. મેં પણ પછી એ ઘરનો ખૂણો સાફ ના કર્યો, તારા ગયા પછી જ્યાં ઉદાસી ભરાઈ ગઈ. ને મતલબ છે આ બધું કેમ નવું લાગે છે, આ બધું કેમ નવું લાગે છે, કોઈ હૈયામાં ગયું લાગે છે. આ બધું કેમ નવું લાગે છે, કોઈ હૈયામાં ગયું લાગે છે. ને હાથમાં હાથ મિલાવી રાખો, આ જગત હાથ વગું લાગે છે. હાથમાં હાથ મિલાવી રાખો, આ જગત હાથ વગું લાગે છે. ને જો પવન દોડી મદદમાં આવ્યો, જો પવન દોડી મદદમાં આવ્યો, ફૂલને ખુશ્બુ થવું લાગે છે. જો પવન દોડી મદદમાં આવ્યો, ફૂલને ખુશ્બુ થવું લાગે છે. ને શેર છે કે પ્યાસ એમ જ નથી બુઝી મિત્રો, પ્યાસ એમ જ નથી બુઝી મિત્રો, લોહીનું પાણી થયું લાગે છે. પ્યાસ એમ જ નથી બુઝી મિત્રો, લોહીનું પાણી થયું લાગે છે. ને વાત કહેતા તો પડી ભાગ્યો છે, વાત કહેતા તો પડી ભાગ્યો છે, દર્દ સપનાથી મળ્યું લાગે છે. વાત કહેતા તો પડી ભાગ્યો છે, દર્દ સપનાનું મળ્યું લાગે છે. ને કોઈ પાકીટમાં છૂટા રાખે છે, કોઈ પાકીટમાં છૂટા રાખે છે, જાણે ખિસ્સામાં દુઆ રાખે છે. કોઈ પાકીટમાં છૂટા રાખે છે, જાણે ખિસ્સામાં દુઆ રાખે છે. ને એક સરખા જ દીવા સૌને દઈ કેમ અજવાળા જુદા રાખે છે. કોઈ પાકીટમાં છૂટા રાખે છે, જાણે ખિસ્સામાં દુઆ રાખે છે. એક સરખા જ દીવા સૌને દઈ કેમ અજવાળા જુદા રાખે છે. ને તરવતર આ બધું એમ જ ક્યાં છે, કોઈ આગેથી ભીના રાખે છે. તરવતર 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 આ બધું એમ જ ક્યાં છે, કોઈ આગેથી ભેગા રાખે છે. ને રાતભર જાગીને ડાળી ઉપર, રાતભર જાગીને ડાળી ઉપર ફૂલ ઝાકળની જગા રાખે છે. રાતભર જાગીને ડાળી ઉપર ફૂલ ઝાકળની જગા રાખે છે. ને જળ વહીને જ જગા માંગે છે, જળ વહીને જ જગા માંગે છે. તું ઊભો રહીને જવા માંગે છે. જળ વહીને જ જગા માંગે છે, તું ઊભો રહીને જવા માંગે છે. ને કોઈ માણસમાં સીધો પહોંચી જા, ત્યાં જવા કેમ રજા માંગે છે.
જળ વહીને જગા માગે છે, તું ઊભો રહીને જવા માંગે છે. કોઈ માણસમાં સીધો પહોંચી જા, ત્યાં જવા કેમ રજા માંગે છે. ને હું તને જોઈ સજાવું છું મને, આઈનો મારી કલા માંગે છે. હું તને જોઈ સજાવું છું મને, આઈનો મારી કલા માંગે છે. ને વસવસો એ જ રહ્યો કાયમનો, વસવસો એ જ રહ્યો કાયમનો. હું જે માંગુ તે બધા માંગે છે. જળ વહીને જ જગા માંગે છે, તું ઊભો રહીને જવા માંગે છે. વસવસો એ જ રહ્યો કાયમનો, હું જે માંગુ તે બધા માંગે છે. જળમાં અભિનય થોડો છે, જળમાં અભિનય થોડો છે, પણ બરફને પરિચય થોડો છે. જળમાં અભિનય થોડો છે, પણ બરફને પરિચય થોડો છે. ને આ શેર કે એ જો આવે તો પછી જાય નહીં, એ જો આવે તો પછી જાય નહીં. દોસ્ત ખાલીપો સમય થોડો છે. એ જો આવે તો પછી જાય નહીં. દોસ્ત ખાલીપો સમય થોડો છે. ને કેમ હાંફે છે, તું તો માળી છે. કેમ હાંફે છે, તું તો માળી છે. પાનખર છે, આ પ્રલય થોડો છે. એ જો આવે તો પછી જાય નહીં. દોસ્ત ખાલીપો સમય થોડો છે. ને કેમ હાંફે છે, તું તો માળી છે. પાનખર છે, આ પ્રલય થોડો છે. ને તમને કઈ રીતે પ્રણય સમજાવું, તમને કઈ રીતે પ્રણય સમજાવું. શાસ્ત્રનો કોઈ વિષય થોડો છે. તમને કઈ રીતે પ્રણય સમજાવું. શાસ્ત્રનો કોઈ વિષય થોડો છે. ને હું કરું ને કહું કે તે જ કર્યું, હું કરું ને કહું કે તે જ કર્યું. આ વિનય ઓછો વિનય થોડો છે. હું કરું ને કહું કે તે જ કર્યું. તમને કઈ રીતે પ્રણય સમજાવું. શાસ્ત્રનો કોઈ વિષય થોડો છે. હું કરું ને કહું કે તે જ કર્યું. આ વિનય ઓછો વિનય થોડો છે. નરસિંહભાઈ, કવિતાથી જાહો જલાલી નહીં થાય. કવિતાથી જાહો જલાલી નહીં થાય, પરંતુ ભીતર પાયમાલી નહીં થાય. કવિતાથી જાહો જલાલી નહીં થાય, પરંતુ ભીતર પાય માલી નહીં થાય. ને કવિતા વગર દોસ્ત એવું થશે કે, કવિતા વગર દોસ્ત એવું થશે કે આ સંધ્યાના રંગોને લાલી નહીં થાય. કવિતા વગર દોસ્ત એવું થશે કે આ સંધ્યાના રંગોને લાલી નહીં થાય. ને બીજા અંગોની પણ મદદ લેવી પડશે, બીજા અંગોની પણ મદદ લેવી પડશે. બે આંખોથી અશ્રુઓ ખાલી નહીં થાય. બીજા અંગોની પણ મદદ લેવી પડશે. બે આંખોથી અશ્રુઓ ખાલી નહીં થાય. મને બે આંખોએ એવું કહ્યું છે, મને બે આંખોએ એવું કહ્યું છે, પ્રણયમાં હૃદયની હમાલી નહીં થાય. મને બે આંખોએ એવું કહ્યું છે, પ્રણયમાં હૃદયની હમાલી નહીં થાય. ને તને તું જ પત્રો જો લખતો થશે તો, તને તું જ પત્રો જો લખતો થશે તો ઉદાસીનો કોઈ ટપાલી નહીં થાય. તને તું જ પત્રો જો લખતો થશે તો ઉદાસીનો કોઈ ટપાલી નહીં થાય. ને મને જે કહ્યું તું બધાને કહી દે, મને જે કહ્યું તું બધાને કહી દે. ઓ ઈશ્વર, આ તારી દલાલી નહીં થાય.
મને જે કહ્યું તું બધાને કહી દે. ઓ ઈશ્વર, આ તારી દલાલી નહીં થાય, કવિતાથી જાહો જલાલી નહીં થાય, પરંતુ ભીતર પાય માલી નહીં થાય. આ તડકાને બીજે ગમે ત્યાં ઉતારો, આ તડકાને બીજે ગમે ત્યાં ઉતારો, નહીતર હરણને ન રણમાં ઉતારો. આ તડકાને બીજે ગમે ત્યાં ઉતારો, નહીતર હરણને ન રણમાં ઉતારો. ને હું મંદિરમાં આવ્યો અને દ્વાર બોલ્યું, હું મંદિરમાં આવ્યો અને દ્વાર બોલ્યું, પગરખા નહીં બસ અભરખા ઉતારો. હું મંદિરમાં આવ્યો અને દ્વાર બોલ્યું, પગરખા નહીં બસ અભરખા ઉતારો. તમારી નજર મેં ઉતારી લીધી છે, તમારી નજર મેં ઉતારી લીધી છે, તમે મારા પરથી નજર ના ઉતારો. તમારી નજર મેં ઉતારી લીધી છે, તમે મારા પરથી નજર ના ઉતારો. ને ફૂલો માંદગીના બિછાને પડ્યા છે, ફૂલો માંદગીના બિછાને પડ્યા છે, બગીચામાં થોડાક ભમરા ઉતારો. ફૂલો માંદગીના બિછાને પડ્યા છે, બગીચામાં થોડાક ભમરા ઉતારો. ને ભીતરમાં જ જોવાની આદત પડી ગઈ, હવે ભીંત પરથી અરીસા ઉતારો. ફૂલો માંદગીના બિછાને પડ્યા છે, બગીચામાં થોડાક ભમરા ઉતારો. ને ભીતરમાં જ જોવાની આદત પડી ગઈ, હવે ભીંત પરથી અરીસા ઉતારો. તું ઈશ્વર ઉપર કેમ શંકા કરે છે? તું ઈશ્વર ઉપર કેમ શંકા કરે છે? અહીં સૂર્ય દરરોજ ઉગ્યા કરે છે. તું ઈશ્વર ઉપર કેમ શંકા કરે છે? અહીં સૂર્ય દરરોજ ઉગ્યા કરે છે. ને આ માટીના પગ છે ને જળની સડક છે. આ માટીના પગ છે ને જળની સડક છે, બધા જાણે છે તોય દોડ્યા કરે છે. આ માટીના પગ છે ને જળની સડક છે, બધા જાણે છે તોય દોડ્યા કરે છે. ને હશે ભીતરે કંઈક તો જોવા જેવું, હશે ભીતરે કંઈક તો જોવા જેવું, હવા આવજાવ કેમ કીધા કરે છે? હશે ભીતરે કંઈક તો જોવા જેવું, હવા આવજા કેમ કીધા કરે છે. ને આ શેર કે પ્રથમ એ જ જળતત્વ દઈ મોકલે છે, પ્રથમ એ જ જળતત્વ દઈ મોકલે છે, પછી આપણું પાણી માપ્યા કરે છે. પ્રથમ એ જ જળતત્વ દઈ મોકલે છે, પછી આપણું પાણી માપ્યા કરે છે. ને બધાની જેમ દોડ્યા તો અમે રસ્તા ગુમાવ્યા છે, બધાની જેમ દોડ્યા તો અમે રસ્તા ગુમાવ્યા છે. કદી ખુદને અહીંયા છેતર્યા અથવા ગુમાવ્યા છે. બધાની જેમ દોડ્યા તો અમે રસ્તા ગુમાવ્યા છે, કદી ખુદને અહીંયા છેતર્યા અથવા ગુમાવ્યા છે. ને તરસમાં ફેર દેખીતો હતો તેથી થયું આવું, તરસમાં ફેર દેખીતો હતો તેથી થયું આવું. તમે પાણી ગુમાવ્યું છે, અમે દરિયા ગુમાવ્યા. તરસમાં ફેર દેખીતો હતો તેથી થયું આવું, તમે પાણી ગુમાવ્યું છે, અમે દરિયા ગુમાવ્યા છે. ને સ્મરણ કંઈ આટલા ઘાતક હશે અમને ખબર નહોતી, સ્મરણ કંઈ આટલા ઘાતક હશે અમને ખબર નહોતી. અમે આ પગ વગરની દોડમાં તળિયા ગુમાવ્યા છે. સ્મરણ કંઈ આટલા ઘાતક હશે અમને ખબર નહોતી, અમે આ પગ વગરની દોડમાં તળિયા ગુમાવ્યા છે. ને તમે ચાલી જઈ પળમાં જ અંધારું કરી દીધું,
તમે ચાલી જઈ પળમાં જ અંધારું કરી દીધું. અમે અજવાળું કરવા કેટલા તડકા ગુમાવ્યા છે. તમે ચાલી જઈ પળમાં જ અંધારું કરી દીધું. અમે અજવાળું કરવા કેટલા તડકા ગુમાવ્યા છે. ને છેલ્લો શેર કે સુરત જેવા જ દુશ્મનની ગમે છે દુશ્મની અમને. સુરત જેવા જ દુશ્મનની ગમે છે દુશ્મની અમને. સમી સાંજે અમે પણ દોસ્ત પડછાયા ગુમાવ્યા છે. સુરત જેવા જ દુશ્મનની ગમે છે દુશ્મની અમને. સમી સાંજે અમે પણ દોસ્ત પડછાયા ગુમાવ્યા છે. ને ગઝલ લખવાનો જીવનમાં અનુભવ કામમાં આવ્યો. ગઝલ લખવાનો જીવનમાં અનુભવ કામમાં આવ્યો. મને હું જાણવા લાગ્યો અને ભવ કામમાં આવ્યો. ગઝલ લખવાનો જીવનમાં અનુભવ કામમાં આવ્યો. મને હું જાણવા લાગ્યો અને ભવ કામમાં આવ્યો. ને શેર સાંભળજો કે હવા નિષ્ફળ ગઈ સાંકળ ઉઘાડી નાખવામાં પણ. હવા નિષ્ફળ ગઈ સાંકળ ઉઘાડી નાખવામાં પણ અમારા ઘરના ખાલી પાને પગરવ કામમાં આવ્યો. હવા નિષ્ફળ ગઈ સાંકળ ઉઘાડી નાખવામાં પણ અમારા ઘરના ખાલી પાને પગરવ કામમાં આવ્યો. ને ઊભા છે આમ તો રસ્તાને રસ્તો દઈને રસ્તામાં. ઊભા છે આમ તો રસ્તાને રસ્તો દઈને રસ્તામાં. છતાં રસ્તાને એ વૃક્ષોનો પાલવ કામમાં આવ્યો. ઊભા છે આમ તો રસ્તાને રસ્તો દઈને રસ્તામાં. છતાં રસ્તાને એ વૃક્ષોનો પાલવ કામમાં આવ્યો. ને અમે આદમના વંશજ સ્વર્ગમાંથી છો ધકેલાયા. અમે આદમના વંશજ સ્વર્ગમાંથી છો ધકેલાયા. જગત માણી લીધું મિત્રો પરાભવ કામમાં આવ્યો. અમે આદમના વંશજ સ્વર્ગમાંથી છો ધકેલાયા. જગત માણી લીધું મિત્રો પરાભવ કામમાં આવ્યો. ને મતલબ છે પાર્થ માર્ગમાં મોકા રખડતા હોય છે. માર્ગમાં મોકા રખડતા હોય છે. એ રખડતાને જ મળતા હોય છે. માર્ગમાં મોકા રખડતા હોય છે. રખડતાને જ મળતા હોય છે. ને મેં મને શોધી જ કાઢ્યો આખરે. તુષારભાઈ મેં મને શોધી જ કાઢ્યો આખરે. શું કવિતામાં ગુગલતા હોય છે? માર્ગમાં મોકા રખડતા હોય છે. એ રખડતાને જ મળતા હોય છે. ને મેં મને શોધી જ કાઢ્યો આખરે. શું કવિતામાં ગુગલતા હોય છે? ને બેવ હાથે માંગવાનું બંધ કર. 1,84,000 ના હપ્તા હોય છે. બેવ હાથે માંગવાનું બંધ કર. બેવ હાથે માંગવાનું બંધ કર. 1,84,000 ના હપ્તા હોય છે. ને હાથ એમાં ફક્ત હાથો હોય છે. હાથ એમાં ફક્ત હાથો હોય છે. ભૂખનો આકાર ખોબો હોય છે. હાથ એમાં ફક્ત હાથો હોય છે. ભૂખનો આકાર ખોબો હોય છે. ને બે જણાના મૌનની સાથે સતત. બે જણાના મૌનની સાથે સતત બેવનો વાંધો બબડતો હોય છે. બે જણાના મૌનની સાથે સતત બેવનો વાંધો બબડતો હોય છે. ને પુખ્ત વયના કાનથી સાંભળ નહીં. પુખ્ત વયના કાનથી સાંભળ નહીં. શેર મારી મુગ્ધતાનો હોય છે. પુખ્ત વયના કાનથી સાંભળ નહીં.
શેર મારી મુગ્ધતાનો હોય છે ને બે લગોલગ ગોઠવેલી ઈંટથી, બે લગોલગ ગોઠવેલી ઈંટથી કેટલી ઘરમાં દિવાલો હોય છે. બે લગોલગ ગોઠવેલી ઈંટથી, બે લગોલગ ગોઠવેલી ઈંટથી કેટલી ઘરમાં દિવાલો હોય છે. ને આ જગતને ચાહવાનું મન થયું, આ જગતને ચાહવાનું મન થયું, લ્યો મને માણસ થવાનું મન થયું. આ જગતને ચાહવાનું મન થયું, લ્યો મને માણસ થવાનું મન થયું. ને એક કૂંપળ ફૂટતી જોયા પછી, એક કૂંપળ ફૂટતી જોયા પછી ભીત તોડી નાખવાનું મન થયું. એક કૂંપળ ફૂટતી જોયા પછી ભીત તોડી નાખવાનું મન થયું. ને આ તરસ સૂરજની છે કહેવાય ના, આ તરસ સૂરજની છે કહેવાય ના, અમને નદીઓ ઢાંકવાનું મન થયું. આ તરસ સૂરજની છે કહેવાય ના, અમને નદીઓ ઢાંકવાનું મન થયું. ને કોણ જાણે કઈ રમત રમતા હતા, કોણ જાણે કઈ રમત રમતા હતા, બેવ જણને હારવાનું મન થયું. કોણ જાણે કઈ રમત રમતા હતા, બેવ જણને હારવાનું મન થયું. ને મન મુજબ જીવ્યા પછી એવું થયું, મન મુજબ જીવ્યા પછી એવું થયું, મન વગરના થઈ જવાનું મન થયું. મન મુજબ જીવ્યા પછી એવું થયું, મન વગરના થઈ જવાનું મન થયું. મન વગરના થઈ જવાનું મન થયું. પ્રેમમાં જે સાવધાની હોય છે, પ્રેમમાં જે સાવધાની હોય છે એ જ ચાહતની નિશાની હોય છે. ને ફૂલને સ્પર્શે છતાં ચૂંટે નહીં, ફૂલને સ્પર્શે છતાં ચૂંટે નહીં, એ હવાની ખાનદાની હોય છે. ફૂલને સ્પર્શે છતાં ચૂંટે નહીં, એ હવાની ખાનદાની હોય છે. ને જે ગમે તે બધું કરાય નહીં, જે ગમે તે બધું કરાય નહીં, ઢાળ પર જળનું ઘર ચણાય નહીં. જે ગમે તે બધું કરાય નહીં, ઢાળ પર જળનું ઘર ચણાય નહીં. ને આંગણે આવી ચકલી પૂછે છે, આંગણે આવી ચકલી પૂછે છે, બારણું પાછું ઝાડ થાય નહીં. આંગણે આવી ચકલી પૂછે છે, બારણું પાછું ઝાડ થાય નહીં. ને દોસ્ત વિસ્મય વિષય તો અઘરો છે, દોસ્ત વિસ્મય વિષય તો અઘરો છે, કોઈ બાળક વગર ભણાય નહીં. દોસ્ત વિસ્મય વિષય તો અઘરો છે, કોઈ બાળક વગર ભણાય નહીં. ને સાંજ પડતા તો સાવ ખાલી થાઉં, સાંજ પડતા તો સાવ ખાલી થાઉં, ઘેર પડછાયો પણ લવાય નહીં. સાંજ પડતા તો સાવ ખાલી થાઉં, ઘેર પડછાયો પણ લવાય નહીં. ને આ ફકીરોની બાદશાહી જુઓ, આપણી જેમ હાય હાય નહીં. આ ફકીરોની બાદશાહી જુઓ, આપણી જેમ હાય હાય નહીં. આંગણે આવી ચકલી પૂછે છે, બારણું પાછું ઝાડ થાય નહીં. રોજ મારાથી મને વાંધો પડે, રોજ મારાથી મને વાંધો પડે, તોય મારે મને જોવો પડે. રોજ મારાથી મને વાંધો પડે, તોય મારે મને જોવો પડે. ને આ ઝરણ એમ જ નદી બનતા નથી, આ ઝરણ એમ જ નદી બનતા નથી. દોસ્ત પાણી નહીં પરસેવો પડે. આ ઝરણ એમ જ નદી બનતા નથી, દોસ્ત પાણી નહીં પરસેવો પડે. ને કંઈક તો સારું બધામાં હોય છે, કંઈક તો સારું બધામાં હોય છે,
લીમડાનો છાંયો ના કડવો પડે. કંઈક તો સારું બધામાં હોય છે, લીમડાનો છાંયો ના કડવો પડે. ને તું હવે સરનામું પાક્કું આપ બસ, તું હવે સરનામું પાક્કું આપ બસ, રોજ મંદિરનો મને ધક્કો પડે. તું હવે સરનામું પાક્કું આપ બસ, રોજ મંદિરનો મને ધક્કો પડે, રોજ મારાથી મને વાંધો પડે, તોય મારે મને જોવો પડે. એક ગઝલ પડછાયા રદીફ પર મુસલસલ ગઝલ છે સાહેબ, કહેવાય ને. ચાલ પાણી બતાવ પડછાયા, ચાલ પાણી બતાવ પડછાયા, જાત મારી તરાવ પડછાયા. ચાલ પાણી બતાવ પડછાયા, જાત મારી તરાવ પડછાયા. ને કોઈ વેળા તો મારો પડછાયો ઝાડ જેવો બનાવ પડછાયા. કોઈ વેળા તો મારો પડછાયો ઝાડ જેવો બનાવ પડછાયા. ને મેં બધું વેચવા જ કાઢ્યું છે, મેં બધું વેચવા જ કાઢ્યું છે, તારો બોલી દે ભાવ. મેં બધું વેચવા જ કાઢ્યું છે, તારો બોલી દે ભાવ પડછાયા. ને આ તો તારા પ્રભાવની હદ થઈ, આ તો તારા પ્રભાવની હદ થઈ, મેં ગુમાવ્યો સ્વભાવ પડછાયા. આ તો તારા પ્રભાવની હદ થઈ, મેં ગુમાવ્યો સ્વભાવ પડછાયા. ને રોજ સાંજે તું બેવફાઈ કરે, રોજ સાંજે તું બેવફાઈ કરે, તોય તારો લગાવ પડછાયા. રોજ સાંજે તું બેવફાઈ કરે, તોય તારો લગાવ પડછાયા. ને મારી સાથે હું ગુફ્તગુમાં છું, મારી સાથે હું ગુફ્તગુમાં છું, આવ સાંભળવા આવ પડછાયા. મારી સાથે હું ગુફ્તગુમાં છું, આવ સાંભળવા આવ પડછાયા. ને છેલ્લો છે કે આ તને સૂરજે બનાવ્યો છે, આ તને સૂરજે બનાવ્યો છે, તારી ઓળખ બનાવ. આ તને સૂરજે બનાવ્યો છે, તારી ઓળખ બનાવ પડછાયા. ને છેલ્લી ગઝલ, તારી લપડાકમાં જ ધાક નથી, તારી લપડાકમાં જ ધાક નથી, મારી આદતનો કોઈ વાંક નથી. તારી લપડાકમાં જ ધાક નથી, મારી આદતનો કોઈ વાંક નથી. ને ઓ ઉદાસી તું રોજ બૂમ ન પાડ, ઓ ઉદાસી તું રોજ બૂમ ન પાડ, તારો હું કાયમી ઘરાક નથી. ઓ ઉદાસી, ઓ ઉદાસી તું રોજ બૂમ ન પાડ, તારો હું કાયમી ઘરાક નથી. ને સાફ સૂત્રું નથી લખાતું દોસ્ત, સાફ સૂત્રું નથી લખાતું દોસ્ત, કોના જીવનમાં છેક છાક નથી. સાફ સૂત્રું નથી લખાતું દોસ્ત, કોના જીવનમાં છેક છાક નથી. ને ક્યારના આમ કેમ બેઠા છો, તમને આરામનો થાક નથી. રાત પૂરી થાય અને આ કાર્યક્રમ છે જેમાં આયોજન છે અને આયોજક ક્યાં છે ને કોણ છે એ જ ખબર નથી પડતી. તો કવિતાનું શીર્ષક છે પાંડોબા અને મેઘધનુષ્ય. આમ પડદો ખુલે છે હો, અને આપણે શું જોઈએ છીએ કે મુંબઈનો ત્રીજો ભોયવાડો, ત્યાં હરિનિવાસ નામનું મકાન અને એની અગાસી પર એક આધેડ વયનો માણસ ધડાધડ વાસણ સાફ કરે છે, આવું દ્રશ્ય. અને નેપથ્યથી સૂર આવે છે.
કે પાંડુ કાંબળે લબ્ધ પ્રતિષ્ઠિત ખાતરી વાળો રામો છે. પાંડુ કાંબળે લબ્ધ પ્રતિષ્ઠિત ખાતરી વાળો રામો છે. હાથમાં જેના મોટા મોટા કુટુંબનો પાયજામો છે. પાંડુ કાંબળે લબ્ધ પ્રતિષ્ઠિત ખાતરી વાળો રામો છે. હાથમાં જેના મોટા મોટા કુટુંબનો પાયજામો છે. વાસણ કપડાનું પ્રતિમાસે 30 નગદનું ભથ્થું છે. પાંડોબાનું કાર્યક્ષેત્ર ભોયવાડામાં એક હથ્થું છે. પાન સભર મોઢાને એ ક્યાં સમ ખાવા પણ ખોલે છે. પાન સભર મોઢાને એ ક્યાં સમ ખાવા પણ ખોલે છે. પાંડોબા વર્ષોથી ચૂપ છે. વાસણ કપડા બોલે છે. પાન સભર મોઢાને એ ક્યાં સમ ખાવા પણ ખોલે છે. પાંડોબા વર્ષોથી ચૂપ છે. વાસણ કપડા બોલે છે. અને એવામાં સાહેબ શું કહું, અને આ આકાશમાં 7 રંગો કોળી રહ્યા છે. અને તાજા ખીલેલા મેઘધનુષ્યની નજર આ પાંડોબા પર પડે છે. અને કોને ખબર શું કામ, પણ એને હાળું પાંડોબા પર ભાલ ઉપજે છે. અને એ આમ ગાય છે, એ મેઘધનુષ્ય ગાય છે કે સદા કાર્યરત આંખો વચ્ચે ચપટીક વિસ્મય આંજીને. સદા કાર્યરત આંખો વચ્ચે ચપટીક વિસ્મય આંજીને. રે પાંડોબા અહીં પણ જોજો એલ્યુમિનિયમ માંજીને. રે પાંડોબા અહીં પણ જોજો એલ્યુમિનિયમ માંજીને. કેટલા વર્ષો પહેલા યાદ છે આપણે મળ્યા હતા. હવે કયો પ્રસંગ હશે, કેટલા વર્ષો પહેલા યાદ છે આપણે મળ્યા હતા. આછા તડકામાં જ્યારે ખેતરના શ્વાસો ભળ્યા હતા. આછા તડકામાં જ્યારે ખેતરના શ્વાસો ભળ્યા હતા. ને કપોલ પર જળ સીકરના અનવરત પ્રહારો થતા હતા. તારા હાથોમાં બીજા પણ કોક હાથ ખડખડ્યા હતા. બે પારેવા જેવા મેં વર્ષામાં તમને દીઠેલા. બે પારેવા જેવા મેં વર્ષામાં તમને દીઠેલા. મૌન થયેલા, મૂંઝાયેલા, એકમેકને અડકેલા. ને તને 7 રંગોની ઈર્ષા થઈ કે નહીં એ ખબર નથી, પણ હોઠ વગરના મારા આયુષ મને તે ક્ષણે ખટકેલા. તને 7 રંગોની ઈર્ષા થઈ કે નહીં એ ખબર નથી, પણ હોઠ વગરના મારા આયુષ મને તે ક્ષણે ખટકેલા. તો હવે આ બધું કહી રહ્યું છે પેલું મેઘધનુષ્ય. પાંડોબા શું કરે, હાથ પરથી રાખ ખંખેરે છે. વાસણ સહેજ બાજુએ કરે છે. અને આમ મેઘધનુષ તરફ આંખ ઉઠાવીને જુએ છે. પણ પેલું તો મશગુલ છે, ગાઈ રહ્યું છે કે છે ખેતર જેને ટૂંકા પડતા આજે 4 દિવાલોમાં. ખેતર જેને ટૂંકા પડતા આજે 4 દિવાલોમાં. યથાશક્તિ રોમાંસ કરે છે ભોયવાડાની ચાલોમાં. ખેતર જેને ટૂંકા પડતા આજે 4 દિવાલોમાં યથાશક્તિ રોમાંસ કરે છે. ભોયવાડાની હાડી બહુ સંભળાવતો નથી, 35 વર્ષ પહેલા લખેલી. જોઈ લઉં જરા. એકચ્યુઅલી યાદ હતી પણ તમે એટલી બધી દાદ આપી તે નર્વસ થઈ ગયા. તમારાથી શું છે તો એવું જ કે યથાશક્તિ રોમાંસ કરે છે ભોયવાડાની ચાલોમાં. અને શું છે ભોયવાડાથી મોટું? ચણિયા કરતા રંગીન પણ
આને આ બે જ વાના આવડે, આ ભોયવાળો ને આ વાસણ ને ચણિયા ને. તે શું છે ભોયવાળાથી મોટું ને ચણિયા કરતા રંગીન પણ ના સમજ્યો તેથી વેડફાયો પાંડોબા નામે એક જણ. અને પછી આમ પડીકામાં સલાહ આપતું જાય છે આ મેઘધનુષ કે ભલે જીવીએ સહેજ તોય જીવીએ જળહળમાં પાંડોબા. કારણ કે મેઘધનુષનું તો આવું છે ભાઈ કે હમણાં છે ને હમણાં નથી. ભલે જીવીએ સહેજ તોય જીવીએ જળહળમાં પાંડોબા, અને વાસણ મૂકી ક્વચિત નીકળી પડો સકળમાં પાંડોબા. ને એટલે પછી ખરેખર પાંડોબા ઊભો થઈ ગયો. ઊભો થઈ ગયો, એણે હાથ લંબાવ્યો, મેઘધનુષને પૈકડું આકાશેથી નીચે ઉતાર્યું, પોતાના 501 બાર સાબુનથી બરાબરનું ધોઈ નાખ્યું. અને પછી ધોળા ધબ્બ થઈ ગયેલા મેઘધનુષને નીચોવી ક્લિપ લગાડીને આકાશે ટંગાડી દીધું. આકાશે ટંગાડી દીધું. પાછું એ બધું જોઈને હરિનિવાસ મકાનના બીજે માળે ટંગાડેલો પોપટ પોતાના પિંજરામાંથી બોલી ઉઠ્યો કે પગાર જ્યારે 30 રૂપિયડી હોય ને ત્યારે ભલભલા મેઘધનુષ્યો ધોળા ધબ થઈ જાય. પગાર 30 રૂપિયડી હોય ત્યારે ભલભલા મેઘધનુષ્યો ધોળા ધબ થઈ જાય. સીતારામ સીતારામ. હવે જરા સમજી વિચારીને દાદ આપજો, હું ભૂલી ન જાઉં પાછું. હવે આ કાવ્યનું શીર્ષક છે અદલા બદલી. તે સ્વદેશી ખાદીના પહેરણનું એક જ દુઃખ, સ્વદેશી ખાદીના પહેરણનું એક જ દુઃખ, ઈસ્ત્રી સાથે પણ અસહકાર કરે. સ્વદેશી ખાદીના પહેરણનું હાળું એક જ દુઃખ, ઈસ્ત્રી સાથે પણ અસહકાર કરે. જે પહેરે ને એ અદલો અદલ શોભી ઉઠે, યરવડાના કેદી સમો. હા, ઉતારનારને મળી જાય આઝાદી. હતું મારી પાસે પણ એક ન બાય ન બટન, સાલું સાવ સેવાગ્રામી. ન બાય ન બટન, સાવ સેવાગ્રામી. તે એકવાર ધોબીમાં આપેલું તે બદલાઈ ગયું, ટાઢે પાણીએ ખસ ગઈ. અદલી બદલીમાં મળ્યો કોઈ જબ્બો, ખોલ્યો ડરી ડરીને પારકા પ્રેમપત્રની જેમ. તમને મારી જેમ પારકા પ્રેમપત્રમાં આનંદ આવતો લાગે છે. ખોલ્યો ડરી ડરીને પારકા પ્રેમપત્રની જેમ. શું જોયું? તો ઘૂંટણ સુધી પહોંચતું રેશમ, ઘૂંટણ સુધી પહોંચતું રેશમ મુલાયમ, બદામી દોરાનું બારીક ભરતકામ, બંગાળી ગળું, બટન પટ્ટી ઝૂલે. ઓહો હો ધોબી, તે તો જિંદગી બદલી નાખી. ધોબી, તે તો જિંદગી બદલી નાખી, ઓલ્યા રામની અને આ રમતા રામની. જબ્બો હતો બાકી ઝાક જમાડ, ધબ્બો મારીને પડોશી બોલ્યા, હવે તું કઈ માણસમાં આવ્યો ખરો. બીજા બધા તો ઠીક,
પાનવાળાએ પણ ઉધારી ચાલુ કરી આપી. પછી તો ધીરે ધીરે આદત પડી ગઈ આમ મોંઘાદાટ રેશમી જબ્બા પહેરવાની. આદત પડી ગઈ મોંઘાદાટ રેશમી જબ્બા પહેરવાની. પણ રેશમ જોઈએ ને તો માયલાને મારવો પડે. રેશમ જોઈએ તો માયલાને મારવો પડે. એક સાથે બંને તો ક્યાંથી મળે? સેંથી અને ટાલ. એક સાથે બંને તો ક્યાંથી મળે? સેંથી અને ટાલ. સૂરજનો પ્રકાશ અને કબર, રેશમ અને પતંગિયું એક સાથે બંને તો ક્યાંથી મળે? તે ફળિયે પિંજારો બેઠો હોય અને હવામાં ઉડતા જતા હોય રૂના પોલ, એવો હળવો હતો હું. પુરાઈ ગયો એકાએક આ રેશમના કોશેટામાં. પણ કાલ રાતે મને સપનું આવ્યું ને સપનામાં પેલો બુઢો જાદુગર શેરીએ શેરીએ સાદ પાડતો જાય, હે જૂના પુરાણા ચિરાગ આપો, બદલામાં આ નવા નકોર લો. જૂના પુરાણા ચિરાગ આપો. તે ક્યાં હશે પેલો અસલનો જાદુઈ ચિરાગ? હજી એ નજર ફરી વળે હો ધોવાઈને આવેલા કપડામાં કે ક્યાંક ઓલું જૂનું પહેરણ. પણ ના, એનો એ મોંઘો પડેલો રેશમી જબ્બો ચડી બેસે છે મારી ઉપર વેતાળની જેમ. હવે આ કાવ્યનું શીર્ષક મરવું. કોઈએ કહ્યું છે કે માણસ જન્મે ને ત્યારે તેનું લગ્ન પણ નક્કી થઈ જાય છે મરણ સાથે. હવે આમ કહેનારનો ઈશારો મરણની સુંદરતા તરફ હશે કે પછી લગ્નની ભયંકરતા તરફ? પણ મરવું માંથી વાસ આવે છે. મરવું માંથી વાસ આવે છે બાકસમાં પુરાયેલા કાનખજૂરિયાની, કોહવાતા લાકડાની, મરઘાના ખાતરની, વર્ષોથી બંધ, વર્ષોથી ન ખોલેલા હવડ, હવાબારી વગરના સંબંધની. લોટામાં 3 પાન મૂકો સાહેબ, 4 બાજુએ 4 ચોંલા કરો, અક્ષત લગાડો, હવે નારિયેળ પધરાવો, ઊંચકીને 3 વાર આંખે અડકાડો, કુંભે વરુણમ આવાહયામી સ્થાપયામી ની વાસ આવે છે આ મરવુંમાંથી. ફ્રાન્સ વાળાઓએ કાચી કુમળી વયે બાંધીને બાળ્યું, ગ્રીસ વાળાઓએ પ્યાલી પાઈ, યહૂદી વાળાઓએ ખિલ્લે ઠોક્યું અને પારધી વાળાઓએ અંગૂઠે વિંધ્યું. તોય હે હે કરતું ઊભું જ છે અમર આ સાલું મરવું. ફ્રાન્સ વાળાઓએ કાચી કુમળી વયે બાંધીને બાળ્યું,
ગ્રીસવાળાઓએ પ્યાલી પાઈ, યહૂદીવાળાઓએ ખિલ્લે ઠોક્યું, પારધીવાળાઓએ અંગૂઠે વિંધ્યું, તોય સાલું હે કરતું ઊભું જ છે અમર આ મરવું. પણ જોઈએ ને ત્યારે ન મળે. અવળે હાથે મુકાઈ જાય. પછી ગોત્યા કરો તમતારે, ગોત્યા કરો તમતારે રેલવેને આટે પાટે, કેરોસીનના ભડભડતા ઉજાસમાં. ગોત્યા કરો તમારે રેલવેના આટે પાટે, કેરોસીનના ભડભડતા ઉજાસમાં. છલકાવો ટીક-20 ઓન ધ રોક્સ. 21 માળ 22 વાર ચડો ને ઉતરો, પણ ગુમ તે ગુમ, ગુમ તે ગુમ. તમે જેવી હરી ઈચ્છા કહીને તમે મન મનાવી લો, ત્યાં જ તમારી બગલમાં સોપારીની જેમ ઉપસી આવે અને પૂછે, મને ગોતતા હતા ને? થેન્ક યુ. આ કવિતાનું શીર્ષક છે ભગવાન પણ ઓછી માયા છે. તે પારદર્શક કાચની લીસી લીસી 5 ગોટી ભગવાને મને આપેલી. પારદર્શક કાચની લીસી 5 ગોટી ભગવાને મને આપેલી, અને 5 મારા ભિલ્લુને. હું કોણ? હું કોણ? ખેલાડી નંબર 1. રમ્યો કોઈબા, ટ્રાયંગલ કરી મૂકી 5 ની 25, અદલી બદલીમાં લીધો ભમરડો, અને એવું તો ચક્કર ચલાવ્યું કે થઈ ગયા 5 ગોટી ને ઠેકાણે 5 કોટી. એવું તો ચક્કર ચલાવ્યું, થઈ ગયા 5 ગોટી ને ઠેકાણે 5 કોટી. ભિલ્લુ ભોળારામ. 5 માંથી એક તો ખોઈ નાખી, 2 લઈ ગયું કોઈ, એક મેં ઝૂંટવી લીધી. બચ્યું શું કે 1 ગોટી ને 1 લંગોટી. બચ્યું શું? 1 ગોટી ને 1 લંગોટી. એમાં સાહેબ રંગે ચંગે આવી ચડી ભગવાનની વરસગાંઠ. રંગે ચંગે આવી ચડી ભગવાનની વરસગાંઠ. તે કિંમતી ભેટ સોગાદો લઈને ચાલ્યા સૌ. 100 રોલ્સ રોયસ લઈને આચાર્ય, 1000 મછવા લઈને શાસ્ત્રીજી, 1000 મછવા લઈને શાસ્ત્રીજી, અને પવિત્ર પવિત્ર એરોપ્લેન લઈને બાપુ. મેં પણ બનાવડાવ્યા ફૂલ, ખાસ ઓર્ડર આપીને, મારા અને ભગવાનના સ્ટેટસને શોભે તેવા. ચાંદીની પાંખડીઓ અને સોનાના કાંટા. ચાંદીની પાંખડીઓ અને સોનાના કાંટા. અરે ઉપર 10-20 કેરેટનું તો મોંઘા માયેલું ઝાકળ છાંટ્યું. અને ઓલો ભિલ્લુ, એની પાસે શું હોય? છટ, 1 ગોટી, 1 ગોટી. ભગવાન પણ ઓછી માયા છે. 3 તો એના ભુવન. આમ ઉંબરે આવીને ઊભા, ઉંબરે આવીને ઊભા. રોલ્સ રોયસ અને મછવા અને એરોપ્લેન અને ફૂલ
બધું સ્વીકારી સ્વીકારી અને નાખ્યું સ્વર્ગ નામની વખારે. બધું સ્વીકારી સ્વીકારીને નાખ્યું સ્વર્ગ નામની વખારે. પછી ભીલ્લુના હાથમાં હાથ પરોવીને ભગવાન કહે છે, કેમ વાલા ગોટી રમવી છે ને? કાવ્યનું શીર્ષક છે કુટુંબ. તે મને થયું લાવ આ દીકરીને શીખવું કે કુટુંબ એટલે શું. 1.5-2 વર્ષની હતી ત્યારે મને થયું લાવ દીકરીને શીખવું કુટુંબ એટલે શું. તે હું મંડ્યો એને પૂછવા, એ તારું નામ શું? એટલે કે છે રૂચા ઠક્કર. અને બક્કી કોણ કરે? બક્કી તો કે છે મમ્મી ઠક્કર. અને પાવલોપા કોણ કરે? પાવલોપા પપ્પા ઠક્કર. મેં કીધું ચાલો પૈતું. પણ ત્યાં તો સાહેબ શું કહું, સાયકલ પર કપડાની ગઠરી મૂકી અને ટ્રીન ટ્રીન કરતું ને કોઈ આવ્યું. દીકરીનો ચહેરો થયો ઉજળો. ધોબી ઠક્કર. દીકરીનો ચહેરો થયો ઉજળો. ધોબી ઠક્કર. ચોખાના દાણાથી હાઉસ ફૂલ થઈ જાય એવું એક પંખી હવામાં હિલ્લોળા લેતું હતું. દીકરીએ કિલકાર કર્યો, ચક્કી ઠક્કર. દીકરી તો શીખી ગઈ, હું શીખું છું. આ થોડી કવિતાઓ તમારે માટે હતી, એક કવિતા મારે માટે સંભળાવું. એટલે કશે સંભળાવી નથી, થવા દે એમ કે. કાવ્યનું શીર્ષક છે વહાણ. આમાં છે ને થોડા વાણવટાના શબ્દો આવે છે જે ખારવાઓ જ બોલે છે. એટલે એવા 4-5 શબ્દો. એક આજે આમ વહાણ હાલ્યું જાય અને પાછળ જે ફીણવાળો રસ્તો રચાતો જાય એને એ લોકો શિરોટો કે. પછી તૂતકની ઉપર જે કુવાથમ આમ સીધે સીધું ના મૂકે પણ એક આમ ચતુષ્કોણ બનાવે લાકડાની ફ્રેમ, એને કે ખૂવો. ખૂવો એના ઉપર નાનો કુવાથમ હોય એને ટોક કે. અને જે સમુદ્રના પાણીથી તૂતક સુધીનો જે ભાગ હોય હલ, એને કહે છે પછાડ. અને આપણે અક્ષાંશ રેખાંશ કહીએ એને એ લોકો તુલ અરજ. જોડિયા બંદર પર એક વિશેષ જાતનું વાણ બનતું ને વખણાતું એને કહેતા બગલો. અને જે સુકાન ફેરવવા જે હેન્ડલ હોય એને સુકાન પરનો વીણો. અને પછી પણ જો કોઈ અઘરા શબ્દો આવે તો એ મને નથી આવડતા. તે આ પણ નહોતા આવડતા. તે ગુણવંતરાય આચાર્યની 2 નોવેલ વાંચવી પડી ત્યારે આવડ્યા. વહાણ 4-5 નાના ખંડોમાં છે. પહેલો ખંડ, વહાણ કોઈ આ તરફ આવી રહ્યું છે. વહાણ કોઈ આ તરફ આવી રહ્યું છે. વહાણ શાનું? અશ્વ પાંખાળો હાંફે હવામાં હાવળો નાખે
કંઈ એવું કે બગલા જોડિયાના પાંખને ફફડાવતા રહી જાય. તોર તીખો, તીખી એની બાંધણી, સડ પવન તરસ્યા, ચાંચિયાઓના કડા હેઠા પડે એવી પછાડ, ને શિરોટામાં શરત ચૂકે આવે કોઈ તો પડે અવળે શિરે. કાંઠા કિનારાના કોઈ વાવડ ન હો, ત્યાં ખુદની સાથે ખેલનારું વહાણ કોઈ આ તરફ આવી રહ્યું છે. કાંઠા કિનારાના કોઈ વાવડ ન હો, ત્યાં ખુદની સાથે ખેલનારું વહાણ કોઈ આ તરફ આવી રહ્યું છે. પણ વહાણના તળિયામાં શું બાજ્યું હશે? કયા ટાપુના પરવાળા, કયા દ્વીપકલ્પની શેવાળ? ક્યાં ક્યાં ફરી આવ્યું હશે? તો એ આ બીજા ખંડમાં વહાણના તળિયામાં શું બાજ્યું હશે, કયા ટાપુના પરવાળા, કયા દ્વીપકલ્પની શેવાળ. તો આ બીજો ખંડ છે, એમાં સિંદબાદની સફરનો સહેજ સંદર્ભ આવે છે. રાડ ના હે ત્રાડ કે ચિંગાડ, કોણ આ કોલસાનો વાન સુપડ કાન, ભૂંડ જેવી દંતુડી, ભૂખાળવા કુવા સમી મોફાડ, ઊંટની પેઠે લબડતા હોઠ, સિંહ સદ્રશ નખ, લોહી ચખ, ખારવા દોડે દડે દદડે ચડે, પાણા ઉપર પાણા પડે, વહાણ પણ વણથંભ કુવા થંભ તૂટે તરફડે. ત્રીજો ખંડ છે, આમાં ઓડિસિયસની જે સફરો હતી, ઓડિસી, એનો એક સંદર્ભ છે. ટાપુ કોઈ દેખાય ન, સંભાળ બેલી, ટાપુ કોઈ દેખાય, જ્યાં જળપરીઓ ગાય, જ્યાં જળપરીઓ ગાય, જે સાંભળે તે વાણથી કૂદી પડે. જે સાંભળે તે વાણથી કૂદી પડે. જળપરીનું ગળચટું એ ગાન, સૌ ખારવાના કાન, પૂર્યા મીણથી ને નાખુદા પોતે બંધાઈ ગયો. કારણ વિકલ્પ કેવળ બે, કાં જળપરી ને કાં જળ. વિકલ્પ કેવળ બે. જો પ્રવાસ કરવો હોય ને તો જળપરીના ગળચટા ગાનથી સાહેબ બચવાનું છે. વિકલ્પ કેવળ બે, કાં જળપરી કાં જળ. અને ચોથો ખંડ, મધદરીએ વીજળી વેરણ થઈ, મધદરીએ વીજળી વેરણ થઈ, વેરી થયા વાદળ, પડ્યા પાછળ, કાળ જેવી પાંખને ફફડાવતા, સૂર્ય જેવા સૂર્યને પણ ઢાંકતા, ચીચિયારીએ ચીચિયારીએ ચીરે ચીરા ઉરાડતા, લોહીના લીરે લીરા ઉરાડતા. મોજાઓ મારે સામી ને આડી, ને ખુવા પર મૂકેલો તોક લેતો ઝોક, બુડબુડ સાંધ ડૂબડૂબ બાંધ, પીટ્યા પાટિયા હેજી કરે હુંકાર બેલી, પીટ્યા પાટિયા હેજી કરે હુંકાર બેલી. ખારા જળનો ખારવો તું વાયરાને વઢ, લોડ સાથે લડ, કરી કેસરિયા સંકેલાયના તેસરિયા તારા સડ. વંટોળિયાઓ ગટગટાવી પી જનારું વહાણ જુઓ આ તરફ આવી રહ્યું છે. વંટોળિયાઓ ગટગટાવી પી જનારું વહાણ જુઓ આ તરફ આવી રહ્યું છે. અને છેલ્લો ખંડ કે આ તરફ છે શું? આવું વહાણ જે ઓડિસી અને સિંદબાદ અને આવી રીતે સદીઓની સદી અને આખા વિશ્વમાં પ્રવાસ કરીને આવ્યું છે. પણ આ તરફ તો રાત દિન રેતી સરે, તળિયું પૂરાય.
આ તરફ તો રાત દિન રેતી સરે તળિયું પુરાય, કણ કણ ખરે ક્ષણ ક્ષણ ખરે તળિયું પુરાય. જેવી રીતે કોઈ ભાષા આંખ સામે કાન સામે આછરાતી જાય. જેવી રીતે કોઈ ભાષા આંખ સામે કાન સામે આછરાતી જાય. ગોળ ગોળ ધાણી આટલે આટલે પાણી, ગોળ ગોળ ધાણી છબછબિયા પાણી. ઓ વહાણ પારાવારના, ઓ વહાણ પારાવારના, તેસરિયા તારા સડ અહીં ખપના નથી. તુલ અરજ નકશા ને ખાંગી ખારવટ ખપના નથી. સુકાનના વીણાને ફેરવ ને શોધ સરનામું, સુકાનના વીણાને ફેરવ શોધ સરનામું નવું, મળજો તને બારું નવું. એક ગીત અવાજ વિરુદ્ધ અવાજ. જો બે પ્રકારના ગીત છે, જેવી રીતે શામલ અને સૌમિલ. હવે આ બે અહીંયા શું કામ આવ્યા હશે? કારણ કે હું કઈ રીતે ગાઉં, મારો અહીંયા અવાજ કંઠમાંથી બહાર નીકળતો નથી. પેલા નાખુદાની જેમ તમે એક કામ કરો, કાનમાં મીણ પૂરી દો. એક વડોદરિયા અહીંયા આવ્યો હતો, હજી છે કે? હા, એ તને મેં લખી આપ્યું ને, એ જ. સૂરજના કેસરિયા લસબસતા રેલામાં કોક સાંજ ડૂબવાની કેવી મજા. સૂરજના કેસરિયા લસબસતા રેલામાં કોક સાંજ ડૂબવાની કેવી મજા. એક જ સમય પર મારું તમારું આ દુનિયામાં હોવાની કેવી મજા. એક જ સમય પર મારું તમારું આ દુનિયામાં હોવાની કેવી મજા. ટ્રેનોમાં લટકીને બૈરીથી છટકીને ઓફિસે ટેમસર જાવું રે લોલ. ટ્રેનોમાં લટકીને બૈરીથી છટકીને ઓફિસે ટેમસર જાવું રે લોલ. રૂપિયાને અડવાની લેજર, રૂપિયાને અડવાની લેજર ચીતરવાની, યસ બોસ કરવાની કેવી મજા. કેવી મજા રે ભાઈ, કેવી મજા. ઝરમર વરસાદ હોય માટીલો રસ્તો ને ગરબડિયા ગોઠિયાની ટોળી રે લોલ. નાનકા ગધેડા પલાણી બુમરાણ કરી દળદળ દોડાવવાની કેવી મજા. કેવી મજા ભાઈ, કેવી મજા. નમણો દેખાવ વળી મિક્સિંગ સ્વભાવ, અમે સંસ્કારી કુળની તે કન્યા રે લોલ. નમણો દેખાવ વળી મિક્સિંગ સ્વભાવ, અમે સંસ્કારી કુળની તે કન્યા રે લોલ. લગ્નોત્સુક સાફાને ચાનો કપ ધરવાની, કાર્પેટ ખોતરવાની કેવી મજા. રાતે પતંગ પર પાગલિયું મંગના કંદિલ પ્રગટાવવાની કેવી મજા. હેજી ગંગાને નીર કોડતણા થરથરતા કોડિયા વહાવવાની કેવી મજા. કેવી મજા ભાઈ, કેવી મજા. મોઢે શ્રી સત્યનારાયણનું ટોપરું ને આંગળીએ આનંદી છોકરું રે લોલ. મોઢે શ્રી સત્યનારાયણનું ટોપરું, આંગળીએ આનંદી છોકરું રે લોલ. છાતીમાં તોય સખી વિરહી મધમાખને ગુપચુપ ઉછેરવાની કેવી મજા. કેવી મજા ભાઈ, કેવી મજા.
શ્યામલ, સમય શું થયો? ત્રિપદી, ઓકે. ત્રણ પંક્તિના મુક્તક, આમ ત્રિપદીમાં એવું કંઈ ખાસ નથી, અને ગઝલના છંદોમાં લખાય છે. દરેક ગઝલકાર મિત્ર, આ તો હું પહેલી ત્રિપદી સંભળાવીને છેલ્લી સંભળાવું ત્યાં સુધી આ ગૌરાંગ જેવો તો 33 લખી નાખે. વાહ રે વરસાદનું ટીપું પડ્યું, લાગલું મારી હથેળીને અડ્યું. વાહ રે વરસાદનું ટીપું પડ્યું, લાગલું મારી હથેળીને અડ્યું, હસ્તધૂનન થઈ ગયું આકાશથી. વાહ રે વરસાદનું ટીપું પડ્યું, લાગલું મારી હથેળીને અડ્યું, હસ્તધૂનન થઈ ગયું આકાશથી. મોર જ્યારે જ્યારે પણ કરતો કળા, એટલું બસ પૂછવાનું થાય મન. મોર જ્યારે જ્યારે પણ કરતો કળા, એટલું બસ પૂછવાનું થાય મન, કે આ બધું તો ઠીક છે પણ ઉડ્ડયન. મોર જ્યારે જ્યારે પણ કરતો કળા, એટલું બસ પૂછવાનું થાય મન. નાવ સ્ટાર્ટ ડિલિવરિંગ. મોર જ્યારે જ્યારે એટલે આવું કંઈ હતું નહીં, પણ આ ભગત સાહેબ આવ્યા, મને એમ કે એ ખુશ થાય એવું કંઈક તો સંભળાવું. મોર જ્યારે જ્યારે પણ કરતો કળા, એટલું બસ પૂછવાનું થાય મન. આ બધું તો ઠીક છે પણ ઉડ્ડયન. થોર કેક્ટસ ઉપરની પણ 2 ત્રિપદી કહું કે કેમ કુદરત એકલો મૂકી ગઈ, કેમ કુદરત એકલો મૂકી ગઈ, ધીરે ધીરે થોર અતડો થઈ ગયો. કોઈ માણસને અકોણો જુઓ ને તો ઝટ એના પર ક્રોધ ના કરતા. કેમ કુદરત એકલો મૂકી ગઈ, ધીરે ધીરે થોર અતડો થઈ ગયો, પાણીનો વિવેક પણ ચૂકી ગઈ. કેમ કુદરત એકલો મૂકી ગઈ, ધીરે ધીરે થોર અતડો થઈ ગયો, પાણીનો વિવેક પણ ચૂકી ગઈ. ને ક્યાંથી કોઈ રસ કે કસ આપી શકે, ક્યાંથી કોઈ રસ કે કસ આપી શકે, ધીરે ધીરે ક્યાંથી કોઈ રસ કે કસ આપી શકે, પોતે પણ થઈ ના શક્યો 2 પાંદડે. ક્યાંથી કોઈ રસ કે કસ આપી શકે, પોતે પણ થઈ ના શક્યો 2 પાંદડે, વારસા રૂપે તરસ આપી શકે. વારસા રૂપે તરસ આપી શકે. અને ગૌરાંગે 1-2 વાર કહ્યું તે કાવ્યથી સમાપન કરું છું. હા, યોગાનું યોગ એમ કે ગૌરાંગે એ જ કહ્યું છે. ભાવતું હતું અને ગૌરાંગે કહ્યું. કાવ્યનું શીર્ષક છે ફેન્સી ડ્રેસ.
40 વર્ષ પછી અમે શાળાના મિત્રો મળ્યા. મારી ઉંમર ખબર પડી ગઈ. એ આમે પેલું 2 પેઢીની વચ્ચે મને સલવ્યો હતો, એટલે આમ તો ખબર પડી જ ગઈ હશે તમને ઉંમર. પણ હું માર્ક કાઢી લઉં છું. 40 વર્ષ પછી અમે શાળાના મિત્રો મળ્યા, અને તે પણ એક ફેન્સી ડ્રેસ પાર્ટીમાં. તે કોઈ મિયા ફુસકી બનેલો, અને કોઈ તભા ભટ્ટ, અને કોઈ નટુ બનેલો હેડમાસ્ટર, અને સુજાતા સિન્ડ્રેલા, અને હું બનેલો ખૂંદિયો રાક્ષસ. જાજો મેકઅપ નહોતો કરવો પડ્યો જોકે. એમાં તમે આના ખુશ થાવ છો? જાજો મેકઅપ નહોતો કરવો પડ્યો જોકે. તે પછી અંદર અંદર શું થાય, બધી જૂની વાતો હોય. તે યાદ છે પેલો બાથરૂમ, પહેલે માળ, આમ દિવાલ ઉપર લીટી તાણેલી, અને લખેલું કે તમારો ફુવારો અહીં સુધી પહોંચે તો બંબાવાળા બનો. અને નટુને કેવો પકડેલો, નટુની ધૂળ કાઢી નાખેલી કે આ ડાયરી તારી ચોપડી કોરી કેમ? એટલે કે છે, સર તમે પાટિયા પર લખ્યું, મેં ચોપડીમાં લખ્યું. પછી તમે પાટી તો ભૂસી નાખ્યું, મેં ચોપડી ભૂસી નાખી. પણ સાહેબ, આ નટુ શું સમજો છો? કોકા કોલાની બાટલી દાંતથી ખોલતો, પણ આજે હસવા જાય ને, ડેન્ચર નીકળી આવે છે. અને દુષ્યંત આંખ ને પલાખા આમ કડકડાટ બોલતો. આજે પોતાનું નામ પણ યાદ નથી. અને ઓલી સુજાતા સ્મિત કરે ને, શરણાઈઓ ગુંજતી. સહેજ સ્મિત કરે અને શરણાઈઓ ગુંજતી. હજી કુંવારી જ છે. એટલે હજી આશા કાયમ છે એમ. સ્મિત કરે ને શરણાઈઓ ગુંજતી, હજી કુંવારી જ છે. અને કોણ રહી ગયો? હર્ષ. હર્ષ એટલે હાઈજમ્પ ચેમ્પિયન. હર્ષ તો હાઈજમ્પ ચેમ્પિયન 9મે માળેથી કૂદ્યો. અને મેનકા આમ ડાબી બાજુએ બ્લાઉઝ ઉપર પતંગિયાનો બ્રોચ પહેરતી. આજે એને એક જ સ્તન છે. તો સાહેબ, પૂરા 12 વાગ્યા સુધી ચાલી અમારી ફેન્સી ડ્રેસ પાર્ટી. થોડી પળો માટે અમે બાળપણને પહેરી અને મરણને છેતર્યું. નગરમાં વસતું અવાજના મકાનમાં જરઠ હું શ્વસતો અવાજનો સમય તો ગ્રસતો અવાજને. રચ્યો પ્રથમ મેજ અવાજને, પછી અવાજનું નગર આચણતો ગયો ત્યાં. થતા ગયા સકલ અંગ, અરે અવાજને જ બસતે અડકી શકે હવે. અવાજના ગગનચુંબિત દુર્ગનો ધ્વજ,
અત્યંત નિશ્ચલ કશો પ્રસરી રહે તદા અવાજની તરડના અવકાશની ક્ષણે ક્ષણાર્ધમાં સ્મરણ એ તવ મૌનનું મને અવાજને નિકટથી સરતું લહાય ને જરાક જ્યાં અડકવા ચહુ અંગુલી થકી અનંત ત્યાં તડતડાટ થતો અવાજને સભય સ્વેદ બળે અવાજનો અવાજ મુક્ત સ્થળના વસનારને તને મળાય તો જ મળવું મુજને શક્ય છે. અવાજ મુક્ત સ્થળના વસનારને તને મળાય તો જ મળવું મુજને શક્ય છે. અવાજની અચળતા અકળાવતી તને મળાય તો જ અહીંથી ચડવું શક્ય છે. અવાજના ઉદધિનો તટ તો હશે ક્યાંક તો ક્ષિતિજ જેવું હશે અવાજને હશે મરણ જેવું એ કંઈક તો હશે અવાજનું ગુપિત ક્યાંક કશે હજારમાં પતાળમાં ગુપિત ક્યાંક હશે અવાજનું કઠોર સમયસા મકરત ત્વચાળવા અવાજના ઉદરને અવચીરવા મથો અવાજના પ્રખર હે નખ તો કદાચ હું અવાજ મુક્ત સ્થળના વસનારને મળું કદાચ હું ક્વચિતના વસનારને મળું કદાચ હું હૃદય શીર્ણ વિશીર્ણતા તણા અવાજના ધધકતા રુધિર પ્રવાહમાં અવાજ મુક્ત સ્થળના વસનારને મળું. સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસે આંખમાં આવ્યું. સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસે આંખમાં આવ્યું. ઉડતા ઓલ્યા પંખેરુને જાણતી તે ગીત જોડ્યા ને વન ગજાવ્યું. સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસે આંખમાં આવ્યું. વચમાં વેતલ નદી નીરની નમણાઈમાં નેણ જબોલ્યા. હૈયે ઊંચા લહેરિયા એને આ ભીલોળ્યા. દૂરને ઓલે ડુંગર નીલમ કોળ્યા. જેમ ધરાના 7 જન્મનું હોય કોળામણ સામટું આવ્યું. સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસે આંખમાં આવ્યું. કેટલી વેળા આબને ભરી આબ ઘેરાયું. કેટલી વેળા ધોરીએ ક્યારીએ નીર રેલાયું. કેટલી વેળા કાળને કાંઠે ઈજ આ ખેતર કેટલું લડ્યું કેટલું વાવ્યું. ઈ દનની ઘડી આજનો દાડો કોઈ ચોમાસું આંખમાં ના આવ્યું. સામા ગામનું સાવ છેવાડું ખોરડું એવું એક ચોમાસું આંખમાં આવ્યું. રૂડા આવળ બાવળિયા થોર કેરડી રે લોલ. રૂડા આવળ બાવળિયા થોર કેરડી રે લોલ. ઊભી વચ્ચે અટૂલી એક દેરડી રે લોલ. એવા કિયા તે દેવ અમને ફળ્યા રે લોલ. નીણ ઉચક્યા કે વેણ સામા વળ્યા રે લોલ. હવે આખો જન્મારો અહીં ઊભશું રે લોલ. કોક આવી ચડે તો ભેદ પૂછશું રે લોલ. કેમ દળનું દળતાય ગામ નાવશું રે લોલ. એવું કેવું તે પાંદડું કે નાખશું રે લોલ. રૂડા આવળ બાવળિયા થોર કેરડી રે લોલ. ઊભી વચ્ચે અટૂલી દેરડી રે લોલ. ક્યાંક પડ્યો વરસાદ નદીમાં પૂર આવ્યા. વહી રહ્યો ઉન્માદ નદીમાં પૂર આવ્યા. છોડ ઉછળે છોડ નદીમાં પૂર આવ્યા. આભ લગા અંઘોળ નદીમાં પૂર આવ્યા. જળને ઝીણે સૂર નદીમાં પૂર આવ્યા. અમે તણાયા દૂર નદીમાં પૂર આવ્યા. ક્યાં કાંઠો ક્યાં ગામ નદીમાં પૂર આવ્યા. ભૂલી ગયા નિજ નામ નદીમાં પૂર આવ્યા. ક્યાંક પડ્યો વરસાદ. ઊંચા ઊંચા મંદિર ઝીણા જાળિયા જીરે.
આજ નટખટ નેણ નિહાળ્યાજી રે, હિંડોળેથી ઉઠ્યા થડકંતા કંઈ શ્વાસ, ઝરૂખડે ઊભા રહ્યા ધરી લોચને આસ, વણ બોલે બે વેણ ઉચ્ચાર્યાજી રે, કે અમને ઊભા ને ઊભા ઓગાળ્યાજી રે. આપપણું ગયું ઓસરી સરક્યા સુધને સાન, આંખ પલકવું વિસરી રહ્યું ન પળનું ભાન, અધઘડીમાં આયખા ઓવાર્યાજી રે, એવા ઊંડામાં અમને ઉતાર્યાજી રે. કંઈ સૂઝે એવડી બૂઝ નથી, કંઈ સૂઝે એવડી બૂઝ નથી, તો ગીત ગઝલ તો ગઈએ. કંઈ સૂઝે એવડી બૂઝ નથી, તો ગીત ગઝલ તો ગઈએ, જેને સૂઝતું હોય એહની અલા બલા લઈ લઈએ. ધરતીની ધૂળમાં ધરબાયા, અડાય એટલું અડી લઈએ અંબર. ધરતીની ધૂળમાં ધરબાયા, અડાય એટલું અડી લઈએ અંબર. થયા કવિ કરવત મેલાવી, પાછું ક્યાં થાવું પૈગંબર. રે થવાય એટલું થઈએ, કંઈ સૂજે એવડી બૂઝ નથી, તો ગીત ગઝલ તો ગઈએ. સંગ શબ્દનો બહુ બહુ તો મહાપ્રાસ લગન લઈ જાય. સંગ શબ્દનો બહુ બહુ તો મહાપ્રાસ લગન લઈ જાય, અઘટિત ઘટના પટીયસી માયા, બસ શ્વાસ લગન લઈ જાય. રે જવાય એટલું જઈએ, કંઈ સૂજે એવડી બૂઝ નથી, તો ગીત ગઝલ તો ગઈ. આદિલ મંસૂરીને અંજલિ આપતા સોનેટ. હે અગ્રયાયી પથ, હે પ્રકાશ, સાતત્ય કેવું સર્જ્યું અનન્ય, જેના થકી આજ બધું ય ધન્ય, માધુર્ય હે મૂર્તિમતી મીઠાશ. ઉર્જા હજી એમ જ આજ અદ્ય, પ્રજ્ઞા પ્રવાહી વળી કેવી સદ્ય, બધું એનું બસ રુદ્ય રુદ્ય, ક્યારે એ નહીં ઓજ પાય. ગોળાર્ધ જે અન્ય વસ્યું છતાંય, શ્વસ્યું અહીં ના અંતરાય, પ્રત્યક્ષ એવું પળમાં પમાય, એકાંત એ મૌન મહી સમાય. અનશ્વરે તો નવ હોય અંત, અનશ્વરે તો નવ હોય અંત, તમે હવે વ્યાપક દિત્તિમંત. ઉગ્યા તમે ભીતરને પ્રતાપ, ઐશ્વર્ય એવે પ્રસર્યા અમાપ, સુહાય જેવું નવ ઇન્દ્ર ચાપ. અભૂતપૂર્વા ગતિ જે લહાય, યાત્રા તમારી જહીં પૂર્ણ થાય, આરંભ ત્યાંથી જ નવા રચાય. દેખાડ્યું એવું સહુને યથાર્થ, અનર્થથી ભિન્ન કર્યું જ સાર્થ, તમારી સંગે સઘળું કૃતાર્થ. લેહરી રહ્યો જે અહીં કુંજ કુંજ, શાશ્વત તમે એહ પ્રકાશ પુંજ. શબ્દો શમે કિંતુ શમે ન ગુંજ, કેળો હતો તે કીધ રાજમાર્ગ, એમાં વળી રમ્ય રચો વળાંક. હરી તમારી જેમ જ અમને હળતા ફરતા રાખો. હરી તમારી જેમ જ અમને, હા, હરી તમારી જેમ જ અમને હળતા ફરતા રાખો. કદી નહીં કહીએ તમને કે આ કે તે કંઈ આપો.
કદી નહીં તમને કહીએ કે આ કે તે કંઈક કાપો. અમે ક્યાં કહીએ એવું કે અહીંયા કે ત્યાં સ્થાપો. તમે ભલે ને 3 ડગલામાં 3 ભુવનને માપો. હરી તમારી જેમ જ અમને હરતા ફરતા રાખો. અમે અમારે માર્ગ, તમે તમારે માર્ગ. માર્ગ માર્ગ મળી જાય ને મોજ મોજમાં ભળી જાય તો અરસ પરસ રસ ચાખો. હરી તમારી જેમ જ અમને હરતા ફરતા રાખો. અમે ક્યાં કહીએ દેખાડો, અમે ક્યાં કહીએ કે દાખો. મૌન મરકવું ઘણું અમારે, ભલે કાંઈ ન ભાખો. હરી તમારી જેમ જ અમને હરતા ફરતા રાખો. અમે અમારી અંદર ફરીએ, આ કે તે કંઈ ના ઓચરીએ. અમે નહીં કહીએ કે ખોલો, અમે નહીં કહીએ કે વાખો. હરી તમારી જેમ જ અમને હરતા ફરતા રાખો. તમે તમારું સંભાળો ને, હોય કાજ તમારે લાખો. કરવું ધરવું કંઈ ન અમારે, ભલો અમારે ભવા આખો પાખો. હરી તમારી જેમ જ અમને હરતા ફરતા રાખો. ઊંટ ભરીને આવ્યું રે અંધારું લ્યો, આ પોઠ ભરીને આવ્યું રે અંધારું લ્યો. કોઈ લીએ આંજવા આંખ, કોઈ લીએ માંજવા જાંખ. અમે તો ઉંબરમાં ઉતરાવ્યું રે અંધારું લ્યો. અમે તો આંગણમાં ઓરાવ્યું રે અંધારું લ્યો. ઊંટ ભરીને આવ્યું રે અંધારું લ્યો, આ પોઠ ભરીને આવ્યું રે અંધારું લ્યો. એના અડ્યા આભને છોડ, એવા અડ્યા આભને કોડ. અમે તો મુઠ્ઠી ભરી મમલાવ્યું રે અંધારું લ્યો. અમે તો મુઠ્ઠી ભરી મમલાવ્યું રે અંધારું લ્યો. અમને ભોર થતાં લગ ભાવ્યું રે અંધારું લ્યો. ઊંટ ભરીને આવ્યું રે અંધારું લ્યો, આ પોઠ ભરીને આવ્યું રે અંધારું લ્યો. અંદરથી ઉભરાવા દે, બે કાંઠે છલકાવા દે, પછી મને તું ખા. काय का रूप और काय का नाम, चल भंभोटिया अपने गाम. ડૂબકી દઈને નાહવા દે, ભીતરથી ભીંજાવા દે, પછી મને તું ખા. काय का रूप और काय का नाम, चल भंभोटिया अपने गाम. થાય બધું તે થાવા દે, પૂરું કંઈ પરખાવા દે, પછી મને તું ખા. काय का रूप और काय का नाम, चल भंभोटिया अपने गाम. મૂળ મહી તું જાવા દે, હરું ભરું હરખાવા દે, પછી મને તું ખા. काय का रूप और काय का नाम, चल भंभोटिया अपने गाम. ગુનગુન ગુનગુન ગાવા દે, કાં મૂંગું કંઈ મમરાવા દે, પછી મને તું ખા. काय का रूप और काय का नाम, चल भंभोटिया अपने गाम. પણ જુઓ શ્રીફળ ક્યાં ફેંકે છે ભૂવો. કોણે કીધું ડૂબી મરવું, હોય ભલે બાપાનો કૂવો. ચાંદણ ચુંદણ ક્યાં લગ ચાલે, ચાંદણ ચુંદણ ક્યાં લગ ચાલે, છતની વચ્ચો વચ્ચે જુઓ. ચાંદણ ચુંદણ ક્યાં લગ ચાલે, છતની વચ્ચો વચ્ચે જુઓ. જોજે સેજે મોઢું બગડે, દીવાનો છે કડવો ડૂવો. પતરાળાની બહાર ન જોવું, પારકે ભાણે મોટો પૂવો. વણતા કેમે પાર ન આવ્યો, બહુ મોટો લઈ લીધો લૂવો. વણતા કેમે પાર ન આવ્યો,
બહુ મોટો લઈ લીધો લુવો, હળવે હળવે તરીને ચાલો. આંગણમાં છે મોટો ઢૂવો, ધંધો કેવો ધૂળ ધોયાનો, ધૂળમાં ધૂળ ને ધૂળથી ધૂવો. દુનિયા બુનિયા કઈ ના ડૂબ્યું, વગર મફતનું તું કામવો. દુનિયા બુનિયા કઈ ના ડૂબ્યું, વગર મફતનું તું કામવો. ઓચિંતું પડતું ના મેલો, સૂવો તો બેસીને સૂવો. વેણ અમારું અજાણતાએ, ના કોઈને દુભો કે દુવો. છાનું છપનું જે આવે છે એને છાનું છપનું છું. છાનું છપનું જે આવે છે એને છાનું છપનું છુવો. તું તારું ઠેકાણું કહી દે, તું તારું ઠેકાણું કહી દે, ક્યાંય નતો તો ક્યાંથી ઉવો. એમ જ તારું નામ રટું છું, ઢૂઢું ઢૂઢ જમ કરતો ઢૂવો. એમ જ તારું નામ રટું છું, ઢૂઢું ઢૂ કરતો જેમ તું. અડા બીડ ઉગ્યા આડેધડ, કોઈ કહે કેસરની ક્યારી, કોઈ કહે કે ખડ. અમને તો કંઈ ખબર પડે નહીં, તું આવીને અડ. લહેરે લહેરે અમે લહેરીએ, મૂળને માટી ગરથ. ચારે બાજુ આભ વેરીએ, ઉકલે ત્યારે અરથ. તું જો ઝાકળ હોય તો અમથું પાંદ ઉપરથી દડ. અમે આવડ્યું એવું ઊભા, અડધા પડધા તડકે. ઝીલેલું એ જલાય છે ક્યાં, અડધું પડધું અડકે. તું જો વીજળી હોય તો આવી આખે આખું પડ. અડાબીડ ઉગ્યા આડેધડ, કોઈ કહે કેસરની ક્યારી, કોઈ કહે કે ખડ. અમને તો કંઈ ખબર પડે નહીં, તું આવીને અડ. ઈતિ કહો તો ઈતિ, અને અથજો કહો તો અથ આ. ઈતિ કહો તો ઈતિ, ને અથજો કથો તો અથ આ. અવ્યક્ત હતું તો અકળામણ, ને વ્યક્ત થયું તો વ્યથા. અવ્યક્ત હતું તો અકળામણ, ને વ્યક્ત થયું તો વ્યથા. તેની એ ઉપરથી પાછી કરવાની આ કથા. કથી કથીને કથો કેટલું, રજ થતું નથી અન્યથા. યદ્વા તદ્વાને ઉથલાવો તો થઈ જતું યથા કે તથા. તેની એ ઉપરથી પાછી કરવાની આ કથા. કારાગૃહથી મથી મથીને અંતે અંત થકા વિંધાવું. કારાગૃહથી મથી મથીને અંતે અંત થકા વિંધાવું. પ્રભુ તમે પણ એવી કેવી કરી દીધી આ પ્રથા, ને તેની એ ઉપરથી પાછી કરવાની આ કથા. જેને ન મળે હરખ કે શો કરે રસિકડા. ગાઓ વગર સાહેબ કહે તો ગાઓ. આજ તો મેં પંક્તિઓના પુનરાવર્તનમાં અત્યંત સંયમ રાખ્યો છે. એના બે લાભ થયા કે તમારે ખૂબ એકાગ્ર થઈને સાંભળવું પડ્યું, અને મારે વધારે કવિતા વાંચવાની મળી. બે લાભ થયા. જેને ન મળે હરખ કે
શોક રે રસિકડા. એવા વિરલા હોય કોક કોક રે રસિકડા, જેને ન મળે હરખ કે શોક રે રસિકડા. એવા વિરલા હોય કોક કોક રે રસિકડા. અજવાળે અડી ગઈ નોકરે રસિકડા. અજવાળે અડી ગઈ નોકરે રસિકડા. કર્યું કારવ્યું સર્વે ફોકરે રસિકડા. અજવાળે અડી ગઈ નોકરે રસિકડા. કર્યું કારવ્યું સર્વે ફોકરે રસિકડા. ઓછા ઓછા પડે 14 લોકરે રસિકડા. ઓછા ઓછા પડે 14 લોકરે રસિકડા. ક્યાંય આડી ન આવે રોક ટોકરે રસિકડા. ક્યાંય આડી ન આવે રોક ટોકરે રસિકડા. ઊભું ઊભું જોયા કરે લોકરે રસિકડા. ઊભું ઊભું જોયા કરે લોકરે રસિકડા. એવા પૂર્યા પૂરણ સહુ ચોકરે રસિકડા. ઊભું ઊભું જોયા કરે લોકરે રસિકડા. એવા પૂર્યા પૂરણ સહુ ચોકરે રસિકડા. ઉઘડ્યો અંદરનો આલોક રે રસિકડા. ઉઘડ્યો અંદરનો આલોક રે રસિકડા. ઓઘ આનંદના થોક થોક રે રસિકડા. ઓઘ આનંદના થોક થોક રે રસિકડા. જેને ન મળે હરખ કે શોક રે રસિકડા. એવા વિરલા હોય કોક કોક રે રસિકડા. મને સમયનું કંઈક કહેજો. હું તો ધરાનું હાસ છું, હું પુષ્પનો પ્રવાસ છું. નથી તો ક્યાંય પણ નથી, જુઓ તો આસપાસ છું. ન જામ કે ન સાકી છું, ન હું કશાની પ્યાસ છું. મદિર ગગનથી નીતર્યા ખુમારનો વિલાસ છું. અહીં પ્રથમ પરૂઢના પ્રશાંત આ સરોવરે કમલ સમા ઉઘાડનો અશબ્દ હું ઉજાસ છું. હું ત્યાં જ છું, હતો હું જ્યાં, હું સેજ પણ ખસ્યો નથી. અને અનાદિકાળથી જ હું સતત પ્રવાસ છું. નિષેધ કોઈનો નહીં, વિદાય કોઈને નહીં. હું શુદ્ધ આવકાર છું, હું સર્વનો સમાસ છું. હવે એક છેલ્લી રચના સંભળાવું. હમણાં એવું થાતું બહુ, હું મારી ટૂંકે જઈ રહું. અહીંયા તો કરડે છે કહું, હું મારી ટૂંકે જઈ રહું. હમણાં એવું થાતું બહુ, હું મારી ટૂંકે જઈ રહું. અહીંયા તો કરડે છે કહું, હું મારી ટૂંકે જઈ રહું. પછી પ્રયોજન પૂરણ સૌ, હું મારી ટૂંકે જઈ રહું. અહીંનું સાથે કંઈ ના લઉં, હું મારી ટૂંકે જઈ રહું. કહી કહીને કોને કહું, હું મારી ટૂંકે જઈ રહું. ક્યાં લગ કૂટાવું અથડઉં, હું મારી ટૂંકે જઈ રહું. બાકી જે કંઈ ત્યાં જઈ ગઉં, હું મારી ટૂંકે જઈ રહું. બાકી જે કંઈ ત્યાં જઈ ગઉં,
હું મારી ટૂંકે જઈ રહું, મને લાગે કે હું છું, હું મારી ટૂંકે જઈ રહું. બાકી જે કંઈ ત્યાં જઈ ગઉં, હું મારી ટૂંકે જઈ રહું, મને લાગે કે હું છું, હું મારી ટૂંકે જઈ રહું. જાર બાજરો છોડ્યા ઘઉં, હું મારી ટૂંકે જઈ રહું. જાર બાજરો છોડ્યા ઘઉં, હું મારી ટૂંકે જઈ રહું. ભખું પવન બીજું ના ખાઉં, હું મારી ટૂંકે જઈ રહું. જાર બાજરો છોડ્યા ઘઉં, હું મારી ટૂંકે જઈ રહું. ભખું પવન બીજું ના ખાઉં, હું મારી ટૂંકે જઈ રહું. ઠેઠ લગીની ડણકું દઉં, હું મારી ટૂંકે જઈ રહું. ઠેઠ લગીની ડણકું દઉં, હું મારી ટૂંકે જઈ રહું. ભલે તળેટીમાં પડઘઉં, હું મારી ટૂંકે જઈ રહું. અલગ અલગ ગિરનારી સૌ, હું મારી ટૂંકે જઈ રહું. હોવાની ભેળો હું હોઉં, હું મારી